अन्य समाचारों पर नजर करिए तो दिवाली ना त्योहारों में मुसाफरों ने राहत। जी हां, मुसाफरों माते राहत ना समाचार कही शकाय। दिवाली ना त्योहारों ना दिवसों में जो मुसाफरी करवानी रहेशे तो घणी राहत, कारण के नवी 34 वॉल्वो बस हवे एसटी दौड़ावशे। नवी एसी स्लीपर बस पण एसटी द्वारा चालू करवामां आवशे। नवी बस राजकोट थी अमदावाद वच्चे दौड़से। आ साथे ज जे अन्य रूट छे ते राजकोट अने भूज छे त्यां पण नवी बस दौड़ती थशे। तो वॉल्वो बस की शुरुआत अने ते पण राजकोट अने दाहोद रूट पर पण दौड़ावशे। तो घणा बधा नवा रूट शुरू करवामां आव्या छे वॉल्वो बस ने लईने, कारण के दिवाळीना दिवसो अने आज दिवाळीना दिवसोमां लोकोनी जे अवर जवर होय छे ते वधी जती होय छे। પોતાના માદરે વતન કેટલાક લોકો જતા હોય છે અને તેના કારણ સરજ નવી બસોની શરૂઆત કરવામાં આવી છે। ખાસ દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને નવી 34 વોલ્વો બસ હવે એસટી દોડાવશે, જેમાં એસી સ્લીપર બસનો પણ સમાવેશ છે। તો આ એક મોટી રાહત તમામ મુસાફરો માટે કે જે દિવાળીના દિવસો દરમિયાન ખાસ મુસાફરી કરવાના હોય। घणा बधा रूट फाळवामां आव्या छे आ तमाम नवी बसोने लईने। દિવાળીના નિમિત્તે એસટી વિભાગનો એક મહત્વપૂર્ણ નિર્ણય છે, હું આપને દ્રશ્ય દેખાડવા માંગુ છું। હાલ અત્યારે રાજકોટના જે નવા બસ પોર્ટ ખાતે છું, જે આપણે દ્રશ્ય દેખાડવા છે કે આજના દિવસે લગભગ 34 જેટલી જે નવી જે બસો છે વોલ્વો બસ તે શરૂ કરી દેવામાં આવી છે। ખાસ જો વાત કરીએ તો રાજકોટ અમદાવાદ, રાજકોટ ભુજ, રાજકોટ નાથદ્વારા, રાજકોટ દાહોદ સહિતની જે વોલ્વો બસની જે સુવિધા છે તે આજથી શરૂ કરી દેવામાં આવી છે। કોરોનાનું જે લાંબા કાળ બાદ ક્યાંક ને ક્યાંક લોકો અત્યારે મુસાફરી કરી રહ્યા છે, તહેવાર નિમિત્તે એક કહી શકાય કે સરકાર તરફથી એક ભેટ મળી છે આપણી સાથે, મુસાફરો પણ છે એમની સાથે વાત કરીશું। શું નામ છે આપનું? વિપુલ આહિર। અને કહેશો લાંબા સમય બાદ આપ મુસાફરી કરી રહ્યા છો, શું કહેશો? એસટી વિભાગે જે દિવાળી નિમિત્તે જે બસો વધારી છે એ ખુશીની એક વાત છે, પરંતુ કોરોના કાળના હિસાબે શું છે એક સામાન્ય જનતાના મગજમાં ઘૂસી ગયેલો જે એક ડર છે, અને એમાંય જે વોલ્વો બસીસ છે જે તે ઓપન હોતી નથી, ઓપન વિન્ડો નથી હોતો, પૂરી બંધ જ હોય છે, એના કારણે થોડો વધારે ડર હોય છે। અને જે અંદરનું ફિલિંગ છે તો એક ડર તો જે બેસી ગયો છે એ તો કાઢવો અઘરો છે અત્યારે કોરોના માટે, કોરોના કાળના હિસાબે। પરંતુ ઘણી સારી વાત છે કે જે મુસાફરોને તકલીફ ના પડે અને સોશિયલ ડિસ્ટન્સ જળવાય, અને એ બાબતે જે એસટી વિભાગે સ્ટાર્ટ કર્યું છે એ ખુશીની વાત છે। ખાસ તો ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે મુસાફરો, લાંબા સમય બાદ ક્યાંક ને ક્યાંક એસટી વિભાગ ખોટ ખાઈ રહ્યું છે તે પ્રકારનું હાલ સામે આવી રહ્યું છે। આપણી સાથે બીજા પણ મુસાફરો છે, શું નામ છે, ક્યાં નામ છે આપકા? ગોપીભાઈ, ક્યાં બોલેંગે આજ આપ લંબે સમય બાદ કોરોના કાળ દિન બાદ બહાર નિકલ રહે તો બહુત અચ્છા લગતા હૈ। બસ પબ્લિક કો યહી હૈ કે સોશિયલ ડિસ્ટન્સિંગ ઓર સેફ્ટી મેન્ટેન કરકે અપના કામ મે લગે રહેંગે, સબકે લિયે અચ્છા રહેગા। અભી કોન સે બસ મે આપ જા રહે હૈ? અભી હમ જીએસઆરડી સે વોલ્વો મે જા રહે હૈ, વેરાવલ તરફ કામ કે લિયે, તો અચ્છા લગતા હૈ, કાફી દિન બાદ કામ મે જાને કે લિયે ખુશી હુઈ હૈ। બસ ડિસ્ટન્સ મેન્ટેન કરકે સેફ્ટી રખેંગે તો સબકે લિયે અચ્છા હૈ। વાત કરીએ તો સોશિયલ ડિસ્ટન્સિંગ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ કોઈ પણ સંજોગોમાં ન થાય તેની જે તાકીદ છે તે રાખવામાં આવી રહી છે। ખાસ લોકો અત્યારે ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે લાંબા સમય બાદ તેઓને વોલ્વોની જે મુસાફરી છે તે કરવા મળી રહી છે, ખૂબ જ ખુશ છે લોકો અત્યારે। અને તહેવાર નિમિત્તે જે એક ભેટ મળ્યો છે 34 બસ વોલ્વો બસની, એને લઈને ક્યાંક ને ક્યાંક લોકોએ ખુશી પણ વ્યક્ત કરી। અને સાથે જો વાત કરીએ તો એસી બસમાં ઘણા લોકોનું એવું કહેવું છે કે સંક્રમણ વધુ ફેલાય તેના માટે તેઓ સફર નથી કરતા। કેમેરામેન રવિ ચાવડા સાથે। તો જે રીતે નવા રૂટની બસો દોડતી થશે ખાસ દિવાળીના દિવસો દરમિયાન, અને તેના માટે જ ખાસ રાહત તમામ મુસાફરોને, રાજકોટ ભુજ વચ્ચે નવી બસ દોડતી થશે। આ સાથે સાથે જ અન્ય જે બસના રૂટ છે જેમાં રાજકોટથી દાહોદનો પણ સમાવેશ થાય છે, તો અમદાવાદથી રાજકોટ વચ્ચે પણ એ એસટીની જે નવી વોલ્વો બસ છે તેની શરૂઆત થશે। તો આ સાથે જ નવી જે એસી સ્લીપર બસ છે તેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે।